નમસ્કાર ખેડૂત મિત્રો ગુજરાતમાં લાંબા વિરામ બાદ વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે। શનિવાર રાતથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે। રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે। પૂર્વીય મધ્યપ્રદેશમાં લો પ્રેશર બનતા ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે। મિત્રો, નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા જિલ્લાના અનેક ગામોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, જેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્રએ 18 સપ્ટેમ્બર એટલે કે સોમવારના રોજ તમામ શાળા અને કોલેજો બંધ રાખવાનો આદેશ આપ્યો છે। મિત્રો, નર્મદા નદીમાં વધતા જતા જળસ્તરને જોતા કાંઠાના અનેક ગામોને એલર્ટ કરાયા છે। આજે પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। મિત્રો, આજે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, તો સૌરાષ્ટ્રમાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે। આ દરમિયાન 40 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવના પણ રહેલી છે। વધુમાં હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી અને દાદરાનગર હવેલી તેમજ દાહોદના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે, તો પંચમહાલ, વડોદરા, પાટણ, ખેડા, મહેસાણા, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે। મિત્રો, હવામાન વિભાગ દ્વારા 18 સપ્ટેમ્બર એટલે કે આજે 3 જિલ્લામાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે। મિત્રો, આજે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં અતિ ભારે વરસાદ પડી શકે છે, તેમજ આ જિલ્લાઓમાં આજે અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે। આ ઉપરાંત પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે। મિત્રો, આવતીકાલે આ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે। વધુમાં જો 19 સપ્ટેમ્બરની વાત કરવામાં આવે તો 19 સપ્ટેમ્બરના રોજ કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યારે મહેસાણા, ગાંધીનગર, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે। મિત્રો, 20 તારીખની જો વાત કરવામાં આવે તો 20 તારીખ એટલે કે બુધવારના રોજ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે કચ્છમાં અતિથી અતિ ભારે વરસાદ પડી શકે છે, જ્યારે દેવભૂમિ દ્વારકા, જામનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે।